गुजरात डिजिटल गवर्नेंस नू मॉडल स्टेट जहां एक क्लिक थी विविध सरकारी सेवाओं मिली जाए छे। कारण के गुजरात में तो लगभग छेल्ला दोढ़ दायका थी वहीवट डिजिटल छे अने आ डिजिटल व्यवस्था ने सतत अपग्रेड अने अपडेट करवामां आवे छे। आज तो छे डिजिटल गवर्नेंस, गुजरात ना गुड गवर्नेंस नो डिजिटल पायो। राज्यनी 287 जेटली सब रजिस्ट्रार ऑफिस ज्या दर वर्षे आश्रे 15-16 लाख जेटला दस्तावेजोनी नोंधणी थती होय, आश्रे 1 करोड़ थी वधु लोको नोंधणी अने स्टेम्प प्रभागनी विविध सेवाओनो लाभ लेता होय अने आ दरेक नागरिकने सरल अने झड़पी सुविधाओ मळे। दस्तावेजनी प्रक्रियामां लागतो समय सतत घटे तो बस कंईक आवाज विजन साथे दोढ़ दायका पहला गुजरातना तत्कालीन मुख्यमंत्री अने वडाप्रधान श्री नरेंद्र भाई मोदीए डिजिटल गवर्नेंस नो पायो नाख्यो हतो। नागरिकों को योजनाओं के लाभ के लिए, दस्तावेजों के लिए सरकार के पास फिजिकल रूप में आने की जरूरत नहीं होगी। एमना आज विजन ने जन सुविधा अने राज्यना विकास माटे बमणी गति थी आगळ धपावी रह्या छे मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल। सरकारी कचेरीओ मा पारदर्शक झड़पी अने पेपरलेस वहीवट माटे ई सरकार प्रोजेक्ट पण शुरू कर्यो छे। गुजरात मक्कम गतिए डिजिटल ट्रांसफॉर्मेशन नी दिशामां आगळ वधी रह्युं छे। बस अनुबंध वचनम એટલે કે અશ્યોરન્સ ઓફ ધ ડીલના આવાજ ધ્યેય સાથે ગુજરાત રાજ્યના ઇન્સ્પેક્ટર જનરલ ઓફ રજિસ્ટ્રેશન એન્ડ સુપરિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ્સ દ્વારા સેવાઓને સરળ બનાવવા 2005થી સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં કમ્પ્યુટરાઇઝેશન અને 2010થી વેબ બેઝડ સર્વર એપ્લિકેશન ગરવીનું અમલીકરણ કરાયું, જેને અપગ્રેડ અને રીવેમ્પ કરીને 2022માં ગરવી 2.0 લોન્ચ કરવામાં આવ્યું। હવે દસ્તાવેજમાં પહેલાની સરખામણીમાં 1/2થી પણ ઓછો સમય લાગે છે, જેમાં ઈ પેમેન્ટ, ઈ અપોઇન્ટમેન્ટ જેવી વિવિધ સેવાઓનો સમાવેશ કરવામાં આવ્યો, જેના કારણે ડિજિટલ ગવર્નન્સ અને પેપરલેસ ઓફિસનો અભિગમ તો સાર્થક થાય જ છે, સાથે જ દરેક નાગરિકને પોતાના દસ્તાવેજનું ઓનલાઈન સ્ટેટસ પણ જાણવા મળશે અને સબ રજિસ્ટ્રાર કચેરીની બધી જ સેવાઓ ઘરે બેઠા મળે એ માટે કાર્યરત છે IORA પોર્ટલ, જેના પરથી હવે દસ્તાવેજ અને ઇન્ડેક્સ 2ની સર્ટિફાઈડ નકલ પણ ઘરે બેઠા મળી જાય છે અને બોજા પ્રમાણપત્રની નકલ માટે પણ હવે તો સબ રજિસ્ટ્રાર કચેરી સુધી લાંબા નથી થવું પડતું। એક સમયે ક્રિશ્ચિયન મેરેજ એક્ટ અંતર્ગત નોંધાયેલા મેરેજ સર્ટિફિકેટની પ્રમાણિત નકલ લેવા છેક ગાંધીનગર આવવું પડતું, પણ હવે એમને એ નકલ પણ ઓનલાઈન મળી જાય છે ગરવી 2.0 અને ડિપાર્ટમેન્ટની વેબસાઇટ પર। ગુજરાત સ્ટેમ્પ અધિનિયમની કલમ 18ની સત્તાઓ તાલુકા સ્તરે સોંપી સત્તાનું વિકેન્દ્રીકરણ કર્યું, એટલે હવે તાલુકાના પક્ષકારોને રાજ્ય બહાર કરેલા લેખમાં સ્ટેમ્પ લગાવવા માટેની સેવા સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી જ મળી જાય છે અને દરેક મુશ્કેલીઓના ઝડપી નિવારણ માટે અલાયદું સિટીઝન હેલ્પ ડેસ્ક પણ શરૂ કરવામાં આવ્યું છે। આ છે આપણું ગુજરાત, જ્યાં મિનિમમ ગવર્મેન્ટ મેક્સિમમ ગવર્નન્સનો મંત્ર સાકાર થાય છે। હવે અહીં કાગળો નહીં, કીબોર્ડથી પણ કામ થઈ જાય છે, જેના એક ક્લિકથી ચહેરા પર સ્મિત આવી જાય છે અને ઓનલાઈન થતા આ કામ હૈયે આપે છે હા। ડિજિટલ ગવર્નન્સ, ગુજરાતના ગુડ ગવર્નન્સનો ડિજિટલ પાયો।